નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ની અંદર જે ચેપ્ટર નંબર 2 ત્રિકોણમિતિય પ્રતિવિધિની જે શરૂઆત કરેલી છે એની અંદર પ્રક્રિયા સ્વાધ્યાય 2 એક્ઝામ્પલ નંબર 8 ની આજે ચર્ચા કરીશું. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આજે તમને એક્ઝામ્પલ જે આપેલું છે tan ઇન્વર્સ 1/5 વત્તા tan ઇન્વર્સ 1/7 વત્તા tan ઇન્વર્સ 1/3 વત્તા tan ઇન્વર્સ 1/8 બરાબર π/4 એટલે કે તમારે સાબિત કરવાનું છે. ડાબા બરાબર તમને આ આપેલું છે, જમણી બાજુ તમારે આ સાબિત કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો તમને tan ઇન્વર્સ આપેલા છે, વચ્ચે સરવાળો આપેલો છે, તો આપણે સૂત્ર યુઝ કરતા હતા કયું કે જો તમને tan ઇન્વર્સ x વત્તા tan ઇન્વર્સ y આપેલ હોય અને જો આ બંનેનો ગુણાકાર x અને y નો ગુણાકાર <1 થાય તો તમે શું વાપરતા હતા? tan ઇન્વર્સ બ્રેકેટમાં આ ખૂણો એટલે કે બંનેનો સરવાળો ભાગાકારની અંદર 1 - x1 આવું કંઈ વાપરતા હતા. તો એ જ કન્સેપ્ટ આપણે આ બંનેની અંદર વાપરીશું, એ જ કન્સેપ્ટ આપણે આ બંનેની અંદર વાપરીશું. તમે અહીંયા જોઈ શકો છો, જો 1/5 ગુણાકારમાં 1/7 બંનેનો ગુણાકાર કેટલો થઈ જાય? તો 1/35 કે જે <1 થઈ જશે. તો આપણે આ સૂત્ર વાપરી શકીશું. એ જ પ્રમાણે અહીં જોઈ શકો તમે કે 1/3 ગુણાકારમાં 1/8 એટલે કેટલા થઈ જાય? 1/24 આ પણ <1 થશે. તો આની અંદર પણ શું કરીશું? આપણે આ પ્રકારનું સૂત્ર વાપરીશું. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ચલો આપણે એ પ્રમાણે જો ડાબા બરાબર આપણે એ પ્રમાણે કામ કરીએ તો આપણે આ રીતે લખી શકીએ કે ડાબા બરાબર, ચલો આ બંને વચ્ચે વાપરો સૂત્ર, તો શું થઈ જશે? tan ઇન્વર્સ 1/5 વત્તા 1/7 ભાગાકારની અંદર 1 - 1/5 ગુણાકારમાં 1/7 આથી લખી શકાય. ચલો એ જ પ્રમાણે વત્તાકારમાં tan ઇન્વર્સ બ્રેકેટમાં અહીં શું આવશે? 1/3 વત્તા 1/8 ભાગાકારમાં 1 - 1/3 ગુણાકારમાં 1/8. ઓકે, ચલો અહીંયા જોઈ શકો છો તમે 7 અને 5 નો લસાઅ થઈ જશે 35 થઈ જશે. તો આ અહીંયા ગુણાશે, આ અહીંયા ગુણાશે, તો ટોટલ કેટલા થઈ જાય? 7 + 5 એટલે કેટલા થઈ જાય? 2 થી 12 થઈ જશે. તો અહીંયા આપણે 12 લખી શકીએ, નીચે 35 લખી શકીએ. અહીંયા 7 × 35 માંથી 1 જાય એટલે કેટલા રહે? 34. તો અહીંયા 34/35 થઈ જશે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? એ જ પ્રમાણે tan ઇન્વર્સ જો અહીંયા કેટલા થઈ જશે? અહીંયા 8 ગુણાશે, અહીંયા 3 ગુણાશે એટલે 11 થઈ જશે. અને લસાઅ કેટલો થઈ ગયો? 24. એ જ પ્રમાણે 8 અને 24 માંથી 1 જાય એટલે કે 23. તો અહીંયા 23/24. ઓકે, ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? જો અહીંયા આ સરખા કેન્સલ, આ સરખા કેન્સલ. ઓકે, તો અહીંયા શું વધશે? તો અહીંયા જો અહીંયા આપણે 12/34 વધે. tan ઇન્વર્સ 12/34 વત્તાકારમાં tan ઇન્વર્સ આમાં શું વધ્યું? 11/23. હવે આની અંદર 2 વડે 2 છે તો આપણે કેન્સલ કરીએ તો આપણે શું લખી શકીએ? 6/17. તો tan ઇન્વર્સ 6/17 વત્તાકારમાં tan ઇન્વર્સ 11/23 લખી શકીએ. ઓકે, હવે જો અહીંયા છેદ આ બંનેનો ગુણાકાર કરો તો છેદ મોટો થશે, અંશની અંદર તો ફક્ત 66 થશે. એનો મતલબ આ પર ગુણાકાર <1 થશે. તો આના માટે સૂત્ર આપણે કયું વાપરીશું? જે આ સૂત્ર વાપર્યું તો એ જ પ્રમાણે સૂત્ર વાપરી શકીએ. તો અહીંયા આથી લખી શકીએ આપણે tan ઇન્વર્સ 6/17 વત્તા 11/23 1 - 6/17 ગુણાકારમાં 11/23 આવું લખી શકીએ. ચલો હવે એ જ પ્રમાણે આપણે આગળ વધીએ આની અંદર તો શું થઈ જશે? આ બંનેનો ક્રોસમાં ગુણાકાર થશે. 17 અને 23 નો લસાઅ કેટલો થઈ જાય? તો બંનેનો ગુણાકાર કરો તો અહીં 17 અને 23 એટલે કેટલા થઈ જાય? 17 × 51. એટલે એ પહેલા આપણે આનો ગુણાકાર કરી દઈએ તો બરાબર tan ઇન્વર્સ શું લખીશું? તમે જો 23 6 એટલે કે 6 તરી 18 વધી 1 14 12 ને 13 વત્તાકારમાં આનો ગુણાકાર કેટલો થઈ જાય? 7 8 અને 1 ભાગાકારમાં આ બંનેનો લસાઅ કેટલો થઈ જાય? 17 તરી 51 વધી 5 17 × 34 ને 5
39 ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ચલો એ જ પ્રમાણે આગળ લખ્યું છે તો 391 માંથી બાદ કરવાના છે કેટલા? 66 ભાગ્યા 391. ઓકે, જોઈ લો. ઓકે, ચલો આ બને તો કેન્સલ થઈ જશે સરખા. તો અહીંયા આપણે શું લખી શકીએ? tan ઇન્વર્સ આ બંનેનો સરવાળો થઈ જાય 7 × 15 અને 8 કરી 11 ને 12 ને 325. અહીંયા બાદબાકી કરો 11 માં 6 જાય એટલે 5, 8 માં 6 જાય એટલે 2 ને 3. કેટલા આવી ગયા? 325 ભાગ્યા 325 એટલે કેટલા લખી શકીએ આપણે? tan ઇન્વર્સ શું લખી શકીએ આપણે? tan ઇન્વર્સ 1. tan ઇન્વર્સ 1 એટલે શું થઈ જાય? π/4. તો જે આપણું શું હતું? જવાબ બરાબર. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા જોઈ શકો છો તમારે સાબિત શું કરવાનું હતું? π/4. શરૂઆત આપણે ક્યાંથી કરી હતી? ડાબા બરાબર. આપણે શું કર્યું? અહીંયા કમ્પલસરી આપણે tan ઇન્વર્સ સૂત્રનો કન્સેપ્ટ વાપર્યો. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એક્ઝામ્પલ ની અંદર tan ઇન્વર્સ √x બરાબર 1/2 cos ઇન્વર્સ 1 - x upon 1 + x કે જ્યાં x belongs to શું આપ્યું છે? 0 થી 1 આપ્યું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો? તો આની અંદર આપણે એક સૂત્ર વાપરીશું. કદાચ તમને યાદ હશે કે આવું કંઈ ભણી ગયા છો તમે કે જો તમને આપેલું હોય કે cos ઇન્વર્સ અથવા તો cos 2θ બરાબર શું હતું? 1 - tan2θ upon 1 + tan2θ. હવે સૂત્ર આપણે ભણી ચૂક્યા છીએ. અહીંયા જુઓ આ એક કન્સેપ્ટ દેખાય છે તમને. જો અહીંયા આપણે cos ઇન્વર્સ આપ્યું છે, અહીંયા આપણે cos લાવવાનો પ્રયત્ન કરીએ તો આપણે cos નું સૂત્ર વાપરી શકીએ. તો અહીંયા આપણે શું કરી શકીએ? x બરાબર tan2θ લઈ લઈએ તો આ કન્સેપ્ટ બની જાય. તો અહીંયા cos 2θ આવી જાય. તો પછી આપણે આ 2θ ને આપણે આ વિસ્તારમાં બતાવી દઈશું. ઓકે, ચલો એ પ્રમાણે કામ કરીએ આપણે. અહીંયા x બરાબર ધારો કે x બરાબર tan2θ લેતા. ચલો બરાબર. હવે શું કરીશું આપણે? જવાબ બરાબર 1/2 cos ઇન્વર્સ 1 - x ની જગ્યાએ આપણે શું મૂકીએ? આપણે tan2θ મૂકી દઈએ. ચલો tan2θ upon 1 + tan2θ આથી લખી શકાય. ચલો હવે આપણે શું કરીએ? આ જે આપણું સૂત્ર બની ગયું એક્ચ્યુઅલી કોનું સૂત્ર બની ગયું? cos 2θ. આપણે બ્રેકેટમાં દર્શાવી દઈશું તો cos 2θ બરાબર 1 - tan2θ ભાગાકારની અંદર 1 + tan2θ. ઓકે, ચલો હવે આપણે શું થશે? આ બંને કેન્સલ આઉટ કરવું છે તો એના માટે આપણે શું બતાવવું પડે? 2θ એ આપણે આ વિસ્તારની અંદર બતાવવું પડે. એના માટે શું કરીએ? ચલો આપણે શું લીધું છે? આપણે x બરાબર કન્સેપ્ટ લીધો છે. તો પહેલા શું કરીએ? આપણે x < 0 = 0 < 1 ની વચ્ચે આવે. હવે આપણે x બરાબર tan2θ લીધું છે. તો થીટા ની અંદર કન્વર્ટ કરવું હોય તો મારે શું લખવું પડે? tan θ બરાબર વર્ગમૂળમાં x લખાય અને θ બરાબર tan ઇન્વર્સ √x લખવું પડે. ઓકે, તો આપણે આ રીતે બતાવી શકીએ. તો અહીંયા મારે શું કરવું પડે? પહેલા બંને બાજુ વર્ગમૂળ લેવું પડે. તો વર્ગમૂળ લઈને 1 નું વર્ગમૂળ તો 1 જ થઈ જાય. ઓકે, હવે √x ની જગ્યાએ શું મૂકી શકું? હું tan θ મૂકી શકું. ચલો √x ની જગ્યાએ હું tan θ મૂકી શકું. તો અહીંયા 1 થઈ જાય. હવે મારે જરૂર કોની છે? 2θ ની. તો અહીંયા મારે θ રાખવો છે. tan ને કાઢી નાખો છે. તો બંને બાજુ શું કરું? હું tan ઇન્વર્સ વડે ગુણી દઉં. તો આ રીતે લખી શકાય. ચલો અહીંયા તો 0 આવી ગયો. < tan ઇન્વર્સ અહીંયા શું થઈ જશે? tan θ < tan ઇન્વર્સ 1 લખી શકું. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ચલો tan ઇન્વર્સ 1 શું થઈ જાય? 0. અહીંયા બંને બાજુ શું હતું? અહીંયા આપણે બંને બાજુ શું આપી છે? tan ઇન્વર્સ 0. ચલો બરાબર. તો આપણે શું અહીંયા શું થઈ જશે? tan ઇન્વર્સ 0. તો tan ઇન્વર્સ કયા એંગલ આગળ 0 થઈ જાય? તો આપણને ખબર છે tan 0 આગળ. તો આપણે sin 0 ભાગ્યા cos 0 કરો તો શું થઈ જાય? 0. તો અહીંયા 0 ભાગ્યા θ બરાબર અહીંયા શું થઈ જશે? π/4 થઈ જશે. આપણે લાવવાના છે કે θ તો 2 વડે ગુણી દો. 0 < 2θ < અહીંયા શું થઈ જશે? π/2. ખ્યાલ આવે છે?
હવે એ તો કોની અંદર એરિયા થઈ ગયો, આપણે શું બતાવવાનું છે ઇન્વર્સની અંદર. જો અહીં જોઈ શકો છો તમે cos નો ઇન્વર્સ. હવે cos નું સૂત્ર શું થઈ જાય થીટા, એટલે cos નો જે વિસ્તાર છે cos નો વિસ્તાર શેમાં આવે 0 થી લઈને π ની અંદર આવે. 0 થી લઈને π ની અંદર આવે એટલે અહીંથી લઈને અહીંયા સુધી આવવો જોઈએ, પરંતુ અહીંયા ખૂણો કેટલા વચ્ચે આવે છે અહીંયા સુધીની વચ્ચે આવે. એનો મતલબ શું થયો કે 0 થી π ની વચ્ચે આવી ગયો કહેવાય કે ના આવી ગયો કહેવાય, બરાબર. તો આપણે શું લખી શકીએ અહીંયા 2θ belongs to 0 થી π ની અંદર આવી ગયું. હવે આવી જાય તો આપણે હવે શું લખી શકીએ બરાબર. તો 1/2 શું લખી શકીએ આપણે 2θ લખી શકીએ ડાયરેક્ટ, બરાબર. કેમ કે cos અને cos ઇન્વર્સ કેન્સલ થઈ જશે. ચલો હવે શું થઈ જશે તો 2 અને 2 કેન્સલ થઈ જાય તો θ બરાબર શું લખી શકીએ આપણે tan ઇન્વર્સ વર્ગમૂળ x. પણ એક્ચ્યુઅલી તો શું હતું ડાબા બરાબર હતું, ખ્યાલ આવે છે. અહીં જોઈ શકો છો tan ઇન્વર્સ √x એ તો શું હતું આપણા ડાબા બરાબર હતું. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે સાબિત કરી શકીએ છીએ. પહેલા સાબિત જે વસ્તુ કરવાનું હોય એના પાછળનો જે કન્સેપ્ટ છે કે હું કઈ રીતે સાબિત કરીશ એ કન્સેપ્ટ તમને ખ્યાલ આવી જાય તો તમે આ ઝડપથી તમે સોલ્યુશન મેળવી શકો છો. તમારે બીજું અહીંયા કઈ યાદ નથી રાખવાનું. અહીંયા મારે cos ઇન્વર્સ આપ્યું છે તો cos અહીંયા લાવો છો, cos લાવવા માટેનો એક કન્સેપ્ટ તમારે યાદ રાખવું પડશે. બાકી બધું સિમ્પ્લિફાઈ છે. સિમ્પ્લિફિકેશન કઈ રીતે કરવાનું અહીંયા તમે જોઈ શકો છો. ઓકે, જો વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ નંબર 10 આ પણ સાબિત કરો એક્ઝામ્પલ છે cot ઇન્વર્સ √1 sin x √1 sin x ભાગાકારની અંદર √1 sin x -1 √1 sin x બરાબર x/2 તમારે સાબિત કરવાનું છે. આ એક્ઝામ્પલ મોસ્ટ આઈએમપી એક્ઝામ્પલ છે પરીક્ષા માટે, તો ખાસ યાદ રાખવાનું છે. હવે આ એક્ઝામ્પલ કઈ રીતે કામ કરીશું એ થોડું કન્સેપ્ટ સમજી લઈએ. તમને આ રીતે કંઈક આપ્યું છે જુઓ a વર્ગમૂળમાં b ભાગાકારની અંદર વર્ગમૂળમાં a વર્ગમૂળમાં b. આપણે એ સમય સંખ્યાઓ ચેપ્ટર અગાઉના ધોરણમાં તમે ભણી ચૂક્યા છો. એની અંદર એક રેશનલાઇઝેશન એટલે કે સંયમીકરણ આવતું હતું. છેદનું સંયમીકરણ કરીને એક ટોપિક આવતો હતો. આનો મતલબ એવો થાય કે છેદની અંદર વર્ગમૂળવાળી સંખ્યા ન હોવી જોઈએ. તો એને કાઢવા માટે અથવા એને દૂર કરવા માટેની એક રીત હતી. કઈ હતી તો જે તમને આપેલું હોય વર્ગમૂળની અંદર વર્ગમૂળ a વર્ગમૂળ b તો એના વિરોધી સંખ્યા વડે તમારે ગુણવાનું. એટલે કે વર્ગમૂળ a અહીંયા માઈનસ છે તો અહીંયા પ્લસ વડે વર્ગમૂળ b વડે ઉપર નીચે તમે ગુણશો તો તમારા છેદની અંદર શું થઈ જશે જે સમય આ ઋણ સંખ્યા છે એટલે વર્ગમૂળમાં છે સંખ્યા દૂર થઈ જશે. કઈ રીતે જો આ કયો ઘટક બની ગયો અને આ કયો ઘટક બની ગયો a b બીજા કૌંસમાં a b એટલે કે a નો વર્ગ માઈનસ b નો વર્ગ. આ કન્સેપ્ટ થઈ ગયો. તો આના કારણે વર્ગ મતલબ અહીંયા વર્ગમૂળ હશે એ નીકળી જશે, વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે. ઓકે, તો આ કન્સેપ્ટનો આજે આપણે શું કરીશું ઉપયોગ કરીશું. તો એની અંદર અહીંયા તમે જોઈ શકો છો a ની જગ્યાએ 1 sin x છે અને b ની જગ્યાએ 1 sin x છે. તો એની અંદર આપણે ડાબા બરાબર આપણે શું લઈ શકીએ તો cot ઇન્વર્સ બરાબર. હવે જો આનો વ્યસ્ત અહીંયા જો આ a છે આ મારો b છે તો એનો ઓપોઝિટ વિરુદ્ધ રીતે અહીંયા શું હશે પ્લસ વડે ગુણીશું આપણે. તો અહીંયા ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝન ના થવું જોઈએ. 1 sin x વર્ગમૂળની અંદર એમના અહીંયા બીજા કૌંસમાં આપણે 1 sin x આ એમને તો પહેલા લખી દેવાનું જે આપેલું છે એને પહેલા લખી દઈએ 1 sin x અહીંયા માઈનસ છે 1 sin x. ઓકે, ચલો હવે આપણે શું કરવાનું આનો વિરોધી સંખ્યા વડે ઉપર નીચે ગુણવાનું. તો અહીંયા માઈનસ છે તો પ્લસ વડે આપણે ગુણીશું. અહીંયા શું થઈ જશે 1 sin x √ ની અંદર અહીંયા શું થઈ જશે માઈનસ છે તો પ્લસ 1 sin x વર્ગની અંદર ભાગાકારમાં અહીંયા શું થઈ જશે એ જ પ્રમાણે 1 sin x વર્ગની અંદર પ્લસ 1 sin x વર્ગની અંદર બરાબર. તો આ આપણો કૌંસ ખ્યાલ આવ્યો. આ કન્સેપ્ટ શું કર્યો. હવે જો અહીંયા આપણો કયો કન્સેપ્ટ બને છે અંશની અંદર તમે જોઈ શકો છો કેવું બની ગયું a + b એટલે કે તમને √a અહીંયા √b
બીજા કૌંસમાં તમને બને છે √a + √b અને નીચેના છેદમાં શું બને છે √a - √b અને આ બાજુ બની જાય છે √a + √b તો અહીંયા શું કોણ થશે અહીંયા બે વખત થાય છે પણ ગુણાકારમાં છે તો એનો આખાનો વર્ગ થઈ જશે અહીંયા અલગ અલગ અવયવ બને છે તો a નો વર્ગ - b નો વર્ગ એ પ્રમાણે આપણે એપ્લાય કરીએ તો જો એ પ્રમાણે કામ કરીએ તો અહીં શું થઈ જશે આ બંને જો સેમ થઈ ગયા તો બંને આખાનો શું કરીશું આપણે વર્ગ લઈ લઈશું cot inverse 1 + sin x વર્ગમૂળમાં +1 - sin x ઓકે આ પદ ગુણાકારમાં બે વખત આવી ગયું એટલે તેનું શું થઈ જશે વર્ગ થઈ જશે ઓકે ચલો આ એક ફેક્ટર પ્લસ અને માઈનસની નિશાનીમાં ફેર છે તો આ રીતે લખી શકાય 1 + sin x આ વર્ગમૂળ તો ખરું પણ ઉપર શું આવી જાય વર્ગ આવી જાય માઈનસ અહીંયા શું થઈ જશે 1 - sin x વર્ગમૂળની અંદર આનો શું થઈ જશે વર્ગ ઓકે વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો છે હું શું કહેવા માંગુ છું હવે આપણે આનું શું કરીશું a + b ના વર્ગ પ્રમાણે આપણે સૂત્ર છૂટું પાડીશું a + b નો વર્ગ હતો તો શું થઈ જાય a² + 2ab + b² ઓકે એ પ્રમાણે આપણે અંશનું સાદુરૂપ આપીશું નાનું સાદુરૂપ શું થઈ જશે અહીંયા વર્ગ અને વર્ગમૂળ કેન્સલ આઉટ થઈ જશે ઓકે ચલો હવે જોઈએ આપણે cos ઇન્વર્સ પહેલા પદનો વર્ગ એટલે શું થઈ જાય વર્ગ અને વર્ગમૂળ નીકળી જાય એટલે 1 + sin x વત્તાકાર છે ચલો આ પહેલું પદ બીજું પદ આ પણ શું થઈ ગયું બંને જોડે આવી ગયા એટલે અહીંયા શું થઈ જશે આ બંનેનો વર્ગ થઈ જશે જો આ બંનેનો ગુણાકાર આવશે અહીંયા ધ્યાન આપજો 2ab એટલે આ બંનેનો ગુણાકાર આવે તો એના આગળ લખી શકો તમે વર્ગમૂળની અંદર 1 + sin x બીજા કૌંસમાં તમે 1 - sin x લખી શકો ખ્યાલ આવે છે જો અહીંયા આપણે આ રીતે આપેલું છે તો આનો મતલબ શું થઈ ગયું કહેવાય 1 - sin² x ઓકે બરાબર આ શું થઈ ગયું 1 - sin² x એટલે તો cos² x થઈ જાય તો આ થઈ ગયું cos² x વર્ગમૂળમાં બરાબર શું લખી શકાય cos x તો હું એ વસ્તુ અહીંયા ડાયરેક્ટ લખું છું તો અહીંયા શું થઈ જશે cos x પછી આ છેલ્લા પદનો વર્ગ એ છેલ્લા પદનો વર્ગ કરો એટલે શું થઈ જાય વર્ગમૂળની નિશાની જતી રહેશે ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો ચલો નીચે આપણે જોઈએ તો નીચેનામાં શું થશે આનો વર્ગ અને વર્ગ કેન્સલ થઈ જશે તો 1 + sin x માઈનસ આનો વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે તો 1 - sin x ઓકે આ મારું કૌંસ પૂરું હવે જો હવે આપણે નિશાની છોડી દેશું તો આપણે શું થઈ જશે આ કેન્સલ આઉટ થઈ જશે જો આ -sin x આ +sin x આ કેન્સલ આઉટ અહીંયા 2 ને અહીંયા 2 cos તો બરાબર 2 + 2 cos x ચલો એ નીચે શું થઈ જશે જો હવે આ 1 + sin x છે તો 1 + sin x માઈનસ નિશાની અંદર એપ્લાય કરો તો શું થઈ જાય -1 - પ્લસ થઈ જશે અને આ શું બની જશે sin x ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો ચલો અહીંયા શું થઈ ગયું આપણે આ બંને કેન્સલ આઉટ આ શું થઈ ગયું 2 sin x તો ઉપર 2 કોમન કાઢીએ તો 1 + cos x ચલો અહીંયા કેટલા થઈ ગયા 2 sin x બરાબર અહીંયા આપણે શું લખી શકીએ 2 1 + cos x / 2 sin x અહીંયા 2 2 કેન્સલ થઈ ગયા હવે આપણે શું કરીશું જે સૂત્ર તમને વારે ઘડી વાપરીએ છીએ એ સૂત્ર હું તમને યાદ કરાવી દઉં કઈ સૂત્ર છે તો આ ખાસ યાદ રાખજો હું એ લખું છું યાદ રાખો કઈ યાદ રાખવાનું છે 1 - cos 2x 1 + cos 2x અને sin 2x આ ત્રણ જોડે જ આવશે ગમે ત્યારે વારે ઘડીએ યુઝ થશે તો આ વસ્તુ યાદ રાખીશું અહીંયા cos બંને જગ્યાએ છે અહીંયા માઈનસ દેખાય તો હંમેશા sin વાપરવાનું પ્લસ દેખાય તો હંમેશા cos વાપરવાનું તો અહીંયા શું થઈ જશે 2 sin² x અને અહીંયા 2 cos² x બરાબર કન્ડિશન શું યાદ રાખવાની અહીંયા ડબલ ખૂણો હોય તો અડધો ખૂણો થાય અહીંયા પણ ડબલ ખૂણો હોય તો અડધો ખૂણો થાય
અને અહીંયા sin 2x માં પણ સેમ વસ્તુ થશે અહીંયા હું નીચે લખું છું 2 sin x cos x થશે ઓકે જો અહીંયા પણ જો આ ડબલ ખૂણો તો અડધો ખૂણો ડબલ ખૂણો તો અડધો ખૂણો ખ્યાલ આવી ગયો તો જો અહીંયા એક કન્સેપ્ટ બને છે અહીંયા 1 cos x આપેલું છે કઈ સૂત્ર આવશે આ વપરાશે પરંતુ અહીંયા 2x હતું તો અડધો ખૂણો થયો અહીંયા x છે તો અડધો ખૂણો એટલે x/2 આવશે તો આપણે શું લખી શકીએ અહીંયા 2 cos square x/2 અહીંયા જો sin x આપ્યું છે તો અહીંયા sin 2x હતું તો અડધો ખૂણો થયો અહીંયા sin x આપ્યું છે તો આપણે સૂત્ર વાપરીએ તો કયું થાય 2 sin x/2 cos x/2 લખી શકો ખ્યાલ આવે છે આપણે ભૂલ કરી છે આગળ cot ઇન્વર્સ છે હા અહીંયા શું આપ્યું છે cot ઇન્વર્સ ધ્યાન રાખજો મિત્રો cot ઇન્વર્સ છે આપણે લખવાનું ભૂલી ગયા છીએ ચલો અહીંયા સુધી ખ્યાલ આવી ગયો ચલો હવે શું કરીશું આપણે 2 2 કેન્સલ અહીં એક cos કેન્સલ તો હવે વધ્યું શું cos ભાગ્યા sin હવે cos ભાગ્યા sin તો શું થઈ જાય cot ઇન્વર્સ એ cot x/2 થઈ જાય હવે મારે આ બંને કેન્સલ આઉટ કરવું છે તો આ બંને કેન્સલ આઉટ ક્યારે કરી શકું અહીંયા જો થોડું આ રિમૂવ કરું છું હવે મારે શું કરવું છે આ બંને કેન્સલ આઉટ કરવું છે તો મારો જે ખૂણો છે એ ખૂણો કોની અંદર બતાવવો પડશે cot ઇન્વર્સ તો cot ઇન્વર્સ માટેનો વિસ્તાર કયો છે તો વિવૃત અંતરાલ 0 થી લઈને π ની વચ્ચે આવો ઓકે તો અહીંયા મારે જો x આપેલો છે x કોની અંદર આપેલો છે તો x મારો આપેલો છે 0 થી લઈને π/4 મારો ખૂણો કેવો જોઈએ છે અડધો ખૂણો તો બંને બાજુ શું કરું 2 વડે ભાગી દઉં તો અહીંયા કેટલો થઈ જાય π/8 તો આ મારો જે ખૂણો x/2 આવ્યો એની અંદર આવી જાય છે હા આવી જાય છે તો આપણે શું કરીશું આ બંને કેન્સલ આઉટ થઈ જશે તો આ બંને કેન્સલ આઉટ તો મને શું મળી ગયું x/2 અને એ મારું શું થઈ જશે જવાબ થઈ જશે ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો તો આ એક કન્સેપ્ટ આ મોસ્ટ આઈએમપી એક્ઝામ્પલ છે ખાસ ધ્યાન રાખજો તમને થોડું લાગતું છે કે સર આ કેવું થયું પણ જો વિડિયો ન ખબર પડી હોય તો ફરીથી એક વખત જોઈ લેજો તેમ છતાં ન ખબર પડે તો મને મેસેજ કરી શકો છો ઓકે વિદ્યાર્થી મિત્રો